गुड मॉर्निंग फ्रेंड्स, गया वीडियो नी अंदर आपणे अवरोध कया कया परिबळों पर आधार राखे छे एना विशे आपणे जोई गया छे। तो विद्यार्थी मित्रों, वाहक नो अवरोध कई कई बाबतों पर आधार राखे छे, तो ते सेना पर आधार राखे छे, तो वाहक नो अवरोध तेनी लंबाई बीजो आर छेदना क्षेत्रफळ त्रीजो द्रव्यनी जात आ आपणे विद्यार्थी मित्रों जोई गया छे। तो केवी रीते वाहकनो अवरोध तेनी लंबाई पर आधार राखे छे, तो विद्यार्थी मित्रों जेम लंबाई वधारे एटले के जेटली लंबाई तेटलो ज वाहकनो शुं छे अवरोध छे। धारो के लंबाई एल तो अवरोध पण शुं छे एल, लंबाई 2L तो अवरोध 2R, लंबाई 3L तो अवरोध 3R। एनो मतलब के वाहक नो अवरोध तेनी लंबाई ना शुं छे समप्रमाण मां चले छे। अने बीजी आपणे वात करेली छे के क्षेत्रफळनी, क्षेत्रफळनी अंदर धारो के क्षेत्रफळ ए तो वाहक नो अवरोध शुं छे अर्धो छे एटले के आर बाय टू, एटले के अवरोध जे छे ए वाहक ना आडछेद ना कया प्रमाण मां चले छे तो व्यस्त प्रमाण मां चले छे। तो एना आधारे आपणे जोईए, एना आधारे आपणे चर्चा करीए के वाहक नो अवरोध तेनी लंबाई ना एक समान वाहक नो अवरोध तेनी लंबाई ना सम प्रमाण मां होय छे एटले के आर प्रपोर्शनल एल, अने छेदना क्षेत्रफळना व्यस्त प्रमाणमां होय छे एटले के आर प्रपोर्शनल 1/a। लंबाईना समप्रमाणमां एटले के आर प्रपोर्शनल एल अने लंबाईना व्यस्त प्रमाणमां एटले के आर प्रपोर्शनल 1/a। आने आपणे आपीए समीकरण एक अने आने आपीए आपणे समीकरण बे, तो समीकरण एक अने बे ने सरखावता आपणने शुं मळे छे तो आर प्रपोर्शनल एल ना छेदमां ए। ख्याल आवे छे विद्यार्थी मित्रों, आर प्रपोर्शनल एल एना समप्रमाणमां अने ए एना कया प्रमाणमां छे व्यस्त प्रमाणमां छे। हवे प्रपोर्शनल होय तो ए प्रपोर्शनल ने दूर करवा माटे आपणने शुं जोईए छे सप्रमाणता अचळांक, तो सप्रमाणता अचळांक आपणे लईए आर बराबर रो एल ना छेदमां ए, ज्यां रो ए शुं छे सप्रमाणता अचळांक, एने वंचाय शुं रो, शुं वंचाय छे रो, अने रो एटले के एने सना तरीके ओळखवामां आवे छे तो द्रव्यनी विद्युत अवरोधकता तरीके ओळखवामां आवे छे। रो ने शुं कहेवामां आवे छे विद्युत अवरोधकता। आटले सुधी ख्याल आवे छे विद्यार्थी मित्रों। हवे आपणे सूत्र करता कोने बनावी, रो ने बनावीए, तो रो बराबर आ बने गुणाकार में जसे तो आर गुणिया ए ने छेद में शू आवे छे एल, तो रो नो सूत्र आज आपणे याद रखवानो विद्यार्थी मित्रों, आर बराबर रो एल ना छेद में ए। पछी तमे एना परथी रो ने पण सूत्र करता बनावी सको, एल ने पण सूत्र करता बनावी सको, ए ने पण सूत्र करता बनावी सको, तमे कोई पण राशि ने सूत्र करता बनावी सको अने दाखला गणी सको। એટલે આપણે ફક્ત આ એક સૂત્રને યાદ રાખીશું કે r બરાબર rho l ના છેદમાં a, એને યાદ રાખવા માટે લંબાઈના સમપ્રમાણમાં અને
आर छेद ना क्षेत्रफल ना क्या प्रमाण में छे तो व्यस्त प्रमाण में छे એટલે એને આપણે સરળતાથી યાદ રાખી શકીએ છીએ તો રો બરાબર આર ઇન્ટુ એ ના છેદમાં એલ તો એને આપણે લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો એના એકમની ચર્ચા કરીએ ચાલો અહીંયા આર એ શું છે અવરોધ એ એ શું છે ક્ષેત્રફળ છે અને એલ એ શું છે લંબાઈ છે ચાલો બધાના એકમની ચર્ચા કરીએ અવરોધનો એકમ ઓહ્મ क्षेत्रफल नो एकम मीटर स्क्वेर अने लंबाई नो एकम शू थशे मीटर तो आ मीटर अने आ मीटर केन्सल थई जशे एटले अवरोधकता नो एकम शू थवानु ओम इंटू मीटर तो अवरोधकता नो एकम शू वंचाशे ओम इंटू शू कहेवाय छे ख्याल आवे छे विद्यार्थी मित्रों अने आ तमने ऑब्जेक्टिव में खास पूछाय छे के अवरोधकता नो एकम शू छे तो ओम इंटू मीटर ख्याल आवे छे विद्यार्थी मित्रों तो एक समान वाहक नो अवरोध लंबाई ना क्या प्रमाण में छे समप्रमाण में एटले के आर प्रपोर्शनल है आर छेद ना क्षेत्रफल ना व्यस्त प्रमाण में एटले के आर प्रपोर्शनल वन अपॉन ए एक अने बे ने सरखावी एटले के एल प्रपोर्शनल शू थशे ए પછી સપ્રમાણતા અચળાંક લઈએ છીએ આપણે શું લઈએ છીએ રો રો ને શું કહેવામાં આવે છે વિદ્યુતની અવરોધકતા વિદ્યાર્થી મિત્રો વિદ્યુતની અવરોધકતા એટલે કે આપણે એને રો તરીકે ઓળખીએ છીએ હવે રો ને સૂત્ર કરતા બનાવીએ તો આર ઇન્ટુ એ પ્રપોઝ છેદમાં શું થવાનું છે એલ તો अवरोध गुणिया क्षेत्रफल लंबाई ने एकम नी चर्चा करिए तो शू आवे छे ओम इंटू मीटर हवे विद्यार्थी मित्रों आपणे जो लईए तो एना एकम ने व्याख्यायित करिए कोने रो ने तो रो ने आपणे केवी रीते व्याख्यायित करिए तो जोईए मिश्र धातुनी
અવરોધકતા ખૂબ કેવી છે ઓછી છે તમને વિદ્યાર્થી મિત્રો વિસ્તાર આપેલો છે કેટલો વિસ્તાર આપેલો છે તો 10^-8 ઓમ ઇન્ટુ મીટર થી 10^-6 ઓમ ઇન્ટુ મીટર 10^-8 ઓમ ઇન્ટુ મીટર થી 10^-6 ઓમ ઇન્ટુ મીટર એની સરખામણીમાં હવે વિદ્યુત અવરોધકતા ઓછી હોય છે એટલે કે એનો મતલબ કે વિદ્યુતના સારા શું છે વાહકો છે કારણ કે વિદ્યાર્થી મિત્રો વિદ્યુતની અવરોધકતા એટલે જ એને વાહકનો શું કહેવાય છે અવરોધ આપણે આવું શીખી ગયા ને તો જેમ અવરોધકતા ઓછી એટલે એનો અવરોધ કેવો ઓછો તો એમાંથી વહેતા વિદ્યુત પ્રવાહનું પ્રમાણ કેવું વધારે એટલે રો બરાબર આ છે એટલે કે જેટલી વિદ્યુતની અવરોધકતા ઓછી એટલી એમાંથી એ વિદ્યુતના કેવા વાહક કહેવાશે સારા વાહક કહેવાશે હવે આપણે જોઈએ કે અવાહકોની આપણે વિસ્તાર જોઈએ કે કાચ રબર પ્લાસ્ટિક જેવા છે પ્લાસ્ટિક જેવા પદાર્થોની અવરોધકતા આપણને કેટલી આપેલી છે તો વિદ્યાર્થી મિત્રો આપણે કોષ્ટકની અંદર પણ જોઈ શકીએ છીએ કે એની અવરોધકતા જે છે તે 10^12 થી 10^17 ઓમ ઇન્ટુ મીટર છે હવે આ વિદ્યાર્થી મિત્રો આપણે વેલ્યુ જોઈએ અને આ વેલ્યુ જોઈએ તો આ ખૂબ જ શું છે ઓછી છે જ્યારે આ ખૂબ જ કેવી છે વધારે છે એટલા માટે જ વિદ્યાર્થી મિત્રો દ્રવ્યનો અવરોધ અને અવરોધકતા તાપમાન સાથે શું થાય છે બદલાય છે અને આપણે એવા સાધનો છે કે જે વિદ્યુતનું સ્કયમાં રૂપાંતર કરે છે તો વિદ્યુતનું ઉષ્મામાં જે રૂપાંતર કરતા સાધનો છે ને બીજી વસ્તુ કે જે મૂળ ધાતુઓ છે એના કરતા પણ મિશ્ર ધાતુની અવરોધકતા કેવી છે ઓછી છે મૂળ ધાતુ કરતા પણ મિશ્ર ધાતુની અવરોધકતા કેવી છે ઓછી છે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તમને કોષ્ટકની અંદર દર્શાવેલું છે કે આપણે વાહકોની વાત કરીએ તો વાહકો એટલે શું છે ધાતુ છે જેમ કે ચાંદીની છે 1.60 × 10^-8 પછી તમને નીચે આપેલી છે કોન્સ્ટન્ટન જે છે એની અંદર કોપર અને નિકલની મિશ્ર ધાતુ છે તો કોપર એટલે કે તાંબુ તો શું છે 1.62 × 10^-8 ને નિકલની આપણે વાત કરીએ તો નિકલ છે 6.84 × 10^-8 ને એ બંનેની મિશ્ર ધાતુ જે છે એની આપણે વેલ્યુ જોઈએ તો 49 × 10^-6 તો કોપર અને નિકલ એ મૂળ ધાતુ કહેવાય છે પણ એ મૂળ ધાતુમાંથી બનેલી મિશ્ર ધાતુ કઈ છે કોન્સ્ટન્ટન એટલે કે એની મિશ્ર ધાતુની અવરોધકતા ખૂબ જ કેવી છે ઓછી છે એટલા માટે મિશ્ર ધાતુનો ઉપયોગ શાની અંદર થાય છે તો વિદ્યુતનું ઉષ્મામાં રૂપાંતર કરતા સાધનોમાં વિદ્યુતનું ઉષ્મામાં રૂપાંતર કરતા સાધનોમાં હંમેશા કોનો ઉપયોગ થાય છે મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે હવે એવા સાધનો કયા છે ઇસ્ત્રી છે હીટર છે ટોસ્ટર છે તો આ બધાની અંદર આપણે વિદ્યુત ઉર્જાનો કઈ ઉર્જામાં રૂપાંતર કરીએ છીએ તો ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરીએ છીએ તો એવા સાધનોમાં કોનો ઉપયોગ કરીએ છીએ તો મિશ્ર ધાતુનો શા માટે મિશ્ર ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે કારણ કે મિશ્ર ધાતુની અવરોધકતા જે છે તે મૂળ ધાતુ કરતા પણ કેવી છે ઓછી છે વળી ઊંચા તાપમાને તે ઝડપથી અથવા તો ત્વરિત ઓક્સિડાઇઝ એટલે કે દહન થતું નથી
ઊંચા તાપમાને ઝડપથી ત્વરિત કે ઓક્સિડાઇઝ થતો નથી, એટલા માટે વિદ્યુત મેળવવાના જે સાધનો છે, વિદ્યુતનું ઉષ્માવાર રૂપાંતર કરતા સાધનોમાં કોનો ઉપયોગ થાય છે? મિશ્ર ધાતુનો. આ કારણ પણ તમને વિદ્યાર્થી મિત્રો પૂછાય છે. બીજું, વિદ્યુતનો જે બલ્બ છે, વિદ્યુત બલ્બ જે છે એની અંદર જે ફિલામેન્ટ છે એ ફિલામેન્ટ માટે કોનો ઉપયોગ થાય છે? તો એકમાત્ર ટંગસ્ટન ધાતુનો જ શું થાય છે, ઉપયોગ થાય છે. વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુ જ વપરાય છે. અને તાંબુ છે અને એલ્યુમિનિયમના તારનો ઉપયોગ, એલ્યુમિનિયમનો ઉપયોગ કોનો? તાંબુ અને એલ્યુમિનિયમનો ઉપયોગ શાના માટે થાય છે? તો તાંબા અને એલ્યુમિનિયમનો ઉપયોગ વિદ્યુત પ્રવાહનું વહન કરતા તાર બનાવવામાં થાય છે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો કે વિદ્યુતની અવરોધકતા એ દ્રવ્યનો લાક્ષણિક ગુણધર્મ છે. શા માટે? તો મૂળ ધાતુઓ અને મિશ્ર ધાતુની અવરોધકતા ખૂબ જ ઓછી છે. એનો વિસ્તાર 10^-8 થી 10^-6 ઓહ્મ ઇન્ટુ મીટર છે. જ્યારે અવાહકો જે છે એનો વિસ્તાર 10^12 થી 10^17 ઓહ્મ ઇન્ટુ મીટર જેટલો છે. અને મિશ્ર ધાતુઓ જે છે એટલે કે મૂળ ધાતુઓ કરતા પણ મિશ્ર ધાતુની અવરોધકતા કેવી છે? ખૂબ જ ઓછી છે. એટલા માટે મિશ્ર ધાતુનો ઉપયોગ વિદ્યુતનું ઉષ્મામાં રૂપાંતર કરતા સાધનોમાં થાય છે. અને બીજું કે ઝડપથી શું નથી થતી, ઊંચા તાપમાને ઓક્સિડાઇઝ એટલે કે તેનું દહન થતું નથી, એટલા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને વિદ્યુત બલ્બમાં કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો એકમાત્ર ટંગસ્ટન, એના ફિલામેન્ટમાં શું વપરાય છે? ટંગસ્ટન વપરાય છે. અને તાંબા અને એલ્યુમિનિયમનો ઉપયોગ કે જે વિદ્યુત પ્રવાહનું વહન કરતા તાર છે, તે તાર બનાવવા માટે એનો ઉપયોગ થાય છે. તો તમને નીચે વિદ્યાર્થી મિત્રો કેટલીક અવરોધકતા આપેલી છે, એ અવરોધકતા આપણે મોડે નથી કરવાની. જ્યારે પણ દાખલા ગણવામાં આવશે ત્યારે તમને એ રકમમાં તેની અવરોધકતા શું કરવામાં આવશે, આપી દેવામાં આવશે. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે આટલે સુધી રાખીશું અને બાકીના જે ટોપિક છે તે આપણે નવા વિડીયોની અંદર જોઈશું. થેન્ક યુ.